પોરબંદરના સમુદ્ર કિનારે પણ વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. ખાસ કરીને પવનની ગતિ વધી હોય તેમ આજે મોડી સાંજે 50-60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો હતો તો બપોર બાદ પોરબંદરની તમામ બજારો શુમશાન બની ગઈ હતી. પોરબંદરમાં ભારે પવનની શક્યતાઓને લઈને વહીવટીતંત્રનું વધુ એક જાહેરનામું સામે આવ્યું છે. ખાસ કરીને પોરબંદર સોમનાથ હાઈવે પર 71 માતાજીના મંદિરથી લઈ દાદી માના દેશી ભાણા સુધીના રસ્તા પર વૃક્ષો ધરાશાયી થાય તો જાનહાનિ સુધીની શક્યતાઓ દેખાય છે. આથી રસ્તો તાકીદે બંધ કરી દેવા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એમ કે જોશીએ હુકમ કર્યો છે. તેની વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પોરબંદર સોમનાથ નેશનલ હાઈવેના બાયપાસ પર અવરજવર કરવા સૂચન કરાયું છે. આ જાહેરનામું સામાન્ય સ્થિતિ ન થાય ત્યાં સુધી અમલમાં રહેશે. તો બીજી તરફ રાણાવાવ પંથકમાં મીણસા નદી પર જે ડેમ આવેલો છે તે ચોમાસા દરમિયાન પાણીની આવક થતાં કુતિયાણા પંથકના દેવડા તેમજ જામજોધપુર પંથકમાં નીચાણવાળી જમીનોમાં લોકોને ખસી જવા તેમજ સલામતી માટે આવા સ્થળો પર ન જવા ક્ષાર અંકુશ વિભાગ દ્વારા સૂચન કરાયું છે. રાત્રે થનારી વાવાઝોડાની અસરને લઈને જિલ્લાભરમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતમાં ખાસ કરીને કચ્છમાં બિપોરજોઈ વાવાઝોડાનું સંકટ મંડરાયું છે. આજે સાંજે આ વાવાઝોડું જખોના દરિયા કિનારા નજીક ટકરાય તેવી પૂરેપૂરી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. આફતને હવે ગણતરીના કલાકો જ બાકી રહી ગયા છે. ત્યારે બીજી તરફ આ જે વાવાઝોડું છે તેની અસર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે. ખાસ કરીને જે ત્રણ જિલ્લાઓ છે પોરબંદર, જામનગર અને દ્વારકા, તેમાં ખાસી એવી અસર જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ બપોર બાદથી દ્વારકા અને જામનગર જિલ્લામાં તો વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ. તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા, અનેક તારાજીઓ સર્જાય છે. પોરબંદરની જો વાત કરીએ તો પોરબંદરમાં જે છે તે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તમામ વેપારીઓને બંધ પાડવા પણ આજે સૂચના આપવામાં આવી હતી, જેને લઈને પોરબંદરની બજારો પણ શુમશાન જોવા મળી રહી છે. જોઈ શકો તો કરંટ હોય છે કે પોરબંદરના દરિયામાં કરંટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા 4 દિવસથી જે દરિયામાં કરંટ હતો તેના કરતાં આજે દરિયો જાણે કે ગાંડો તૂર બન્યો હોય. મોજા જે છે તે ચોપાટીના ગેટ સુધી આવી પહોંચી રહ્યા છે. આ વાવાઝોડાને લઈને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના તમામ વિસ્તારોમાં અને પોરબંદરના લોકોમાં ખાસ કરી અને ચિંતા જોવા મળી રહી છે. અશોક થાનગી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.